મારી પાસે અનેક બલિદાનની વાતો છે, પણ મને આમ સમયે સમયે હું કહેતો રહું સુભદાઈને, ઓથેન્ટિક પુરાવા સાથે ગોતી ગોતી અને દેતો જાઉં છું. 18 વર્ષમાં પ્રોગ્રામ કરું છું, જ્યાં આવે ત્યાં એકાદી વાત મને રાજપૂતોની ન કરું ત્યાં સુધી મને હોજરી ન વળે તો અહીંયા કેમ નહીં. બીજું કહું, અહીંયા એક ધર્મના નેજા નીચે બેઠા છે, અમર ધામમાં બેઠા છે, ભજનની ભૂમિ છે, ભક્તિરસની પણ મારે એક બે વાત કેવી છે. પણ ધર્મ રહેશે તો રહેશે ધરા, અને ખપ જાહે ખુરસાણ, એક વિષમ ભર ઉપરે તું રાખ ભરો હો રાણ. મહારાણા અમરસિંહ મહારાણા પ્રતાપના દીકરા, એણે પણ એના જીવનમાં 70 યુદ્ધો કર્યા. 70 મહારાણા પ્રતાપ કરતા એક વેત ઊંચા હતા અમરસિંહ. આપણે તો હું એક રાણા દેખાડી દીધા એટલે આપણે સમજી ગયા, બીજા બધા નહીં. 10 તો હું કાયમ કહું છું રાણા થયા હતા, એક મહારાણા પ્રતાપ જેવા 10. બપા રાવલથી રાણા રાજસિંહ સુધી તમે વાંચો તો ખબર પડે હું શું કર્યું છે. પણ આપણને એક રાણા થોડાક શિવાજી બે દેખાડી દીધા એટલે આપણે હોબાળો ન કરી. બાકી તાજમહેલ ને કુતુબ મિનાર ને આ બે ત્રણ વસ્તુ, લાલ કિલ્લો, એ ધરોહર આપણી દેખાડી દીધી ને આપણે માની ગયા. પણ મેવાડના એકલા રાણા કુંભાએ 32 થી વધારે દુર્ગ બનાવ્યા હતા, કિલ્લા બનાવ્યા હતા. આજ પણ બનાવે તો ખબર પડે એમ કહેવાનો અર્થ. પણ મારે જે આ ગીત આવ્યું એટલે ઓ માય મેરી ક્યાં રાજપૂતનું વચન, ઉપેન્દ્રસિંહભાઈ હમણાં એ જ કહેતા હતા કે આપણે ખાલી એક અડગતા વચનની ખાલી રાખીને તો બધું મળી જાય. હા, ધરા શીશ છો ધરે મરે, પણ ખેદને મૂકે ભાગે નહીં સો લરે. તમારી બહુ જવાબદારી છે, અહીં રાજપૂત યુવાનો બેઠા ને બધું કહી દો. તમને એમ કે અમે રાજપૂત હોય એટલે અમારે તો મજા મજાના વાયડે કરી નાખવીને મૂછું મળી નાખવીને, તોય તમે પરંપરામાં હું ચારણ તરીકે આવ્યો ને તમને હાસું કહું છું, તમે બહુ ભૂલો છો. તમે ખાલી રાજપૂત તરીકે જીવો ને આખી દુનિયા તમને 18 વર્ણ પગે લાગવા ન આવે તો મને કહેજો. તમે ખાલી રાજપૂતનો ધર્મ જે છે પણ અઘરું બહુ છે, બહુ અઘરું. ખાંડાની ધાર જેમ ભોગતી હોય એટલું અઘરું, બધું પાળવું એ રીતે આરપાર રહેવું. અને મેં તો આ બધાને વાંચ્યા એટલે કહું, કોઈ પણ હું કેટલી વાર બોલ્યો છું આમાં કોઈ સારું લગાડવા નહીં. કેટલી વાર મેં કીધું 5000 વર્ષના ઇતિહાસમાં મને કોઈક એક વાત એવી બતાવે, અમે કાયમ રાજપૂતો રાજપૂતો કરીએ છીએ. 5000 વર્ષના ઇતિહાસમાં એક વાત એવી બતાવે કોઈ કે ધીંગાણાનો ઢોલ વાગ્યો, ગામનું ધણ વાળી ગયા, કે કોઈની ગાયું વાળી ગયા, દુશ્મન આવ્યા, લૂંટારા આવ્યા, અને બગાડ જમ કરતો ઘોડી ઉપર સવાર થઈને રાજપૂત નીકળ્યો ઘરેથી તલવાર લઈને, અને ગામના પાદરમાં કોઈ ખામું મળ્યું. એને કીધું ક્યાં જાવ છો, તો કે ગાયું વાળી જાય છે, કોઈ વાળી ગયું છો ને, લૂંટારા આવ્યા છે એટલે વાળવા જાઉં છું. એમ ગાયું થોડી વાળી જવાય, હું જીવતો છું ને આમ. 5000 વર્ષની વાત કરો, 5000 વર્ષમાં આવી એક વાત બની હોય તો મને કહેજો. ગાયું વાળવા કોક વાળી જાય છે એટલે હું એ વારે જાઉં છું. અરે પણ તમને એ ખબર છે, એ ગાયું વાળી જાય તો ભરવાડની છે, એ ગાયું તો ઠાકોરની છે, એ ગાયું તો કોળીની છે, એ ગાયું તો પટેલની છે, એ ગાયું તો ચારણની છે, બ્રાહ્મણની છે, એ ગાયું તમારી ક્યાં છે, એ રાજપૂતની ગાયું નથી. એવું છે, મને એમ કે રાજપૂતની ગાયું વાળી જાય. હાલો તો પાછા બીજું હું એમ કરીને ઘોડી પાછી વાળી લીધી. 5000 વર્ષમાં ખાલી એક દાખલો આવો બતાવે તેથી રાજપૂતનું બંધ કરી દો બોલવાનું, ભલા માણસ બને જ નહીં કોઈ થી. એક વાર નીકળો પછી કોઈ પણ ની હોય રવાર કરજો, ધણી કોઈ હોતો ધણી પ્રજાના સૂર નો થાય ભેટો, પછી કાળજા વેરતો હાથ જ્યાં સાંભળે કેમ બેહી રહે ક્ષત્રી બેઠો. એક છાત્રની પણ બહુ જરૂર છે જીવનમાં, ભક્તિની જરૂર છે એટલી જ જરૂર છે ધર્મ માટે. અને એટલે આજે આપણે આવા આવા ધામમાં ઉત્સવો ઉજવી શકીએ છીએ અને આ રૂડા બધા કાર્યક્રમો કરી શકીએ. એટલે પધારો પધારો ભાઈ પધારો. એટલે વાત તમને હું ઈ કરતો, આમાં શું છે રઘુભાઈ આવો, આમાં ઘણા મિત્રો એવા છે શેરા જોઉં તો જાણીતા હોય નામ યાદ ન આવે, એટલે રઘુભાઈ નું એકનું લઈ લો એટલે બધાનું આવી ગયું. જેટલા મિત્રો આ બાજુ આવ્યા એમાંય હું શેરા જાણીતા લાગતા હતા હમણાં, પણ હવે અમારે તો આ કાયમ નું બધું રહ્યું ને એટલે નામ ઘડીકમાં મળવાનું ઓછું થતું હોય એટલું રહી જાય. પધારો. એટલે આ બધા આવ્યા છો એટલે મારે ભક્તિ રસનો પણ એક બે એકાદ ગીત ને વાત કેવી છે. પણ આ એક સ્ટેજ એવું છે, ભજન નું સ્ટેજ છે, એટલા માટે
પછી મારે પ્રસંગ તરફ જવું છે, પણ દ્વારકા વાળો અને રામો પીર બધું એક જ છે, એટલે મને ગમતું આ ગીત આખી દુનિયામાં આજે ડાયરામાં બધે ગવાય છે મારું આ ગીત, એટલા માટે